સહુનું સ્વાગત અને સહુને આવકાર. વર્ષ 1999થી વર્ષ 2016 તેમને દિવંગત થયાના 17 વર્ષ અને અમારી સ્મરણ યાત્રા તથા અંજલિ યાત્રાનો આ અતૂટ 17મો ઉપક્રમ. સ્વર્ગસ્થ રામલાલભાઈ પરીખ અમારી સંસ્થા ભારતીય સમુદાય શિક્ષણ સંઘના સ્થાપક પ્રમુખ, પણ એ વ્યક્તિત્વ માત્ર આ ઓળખાણ પૂરતું મર્યાદિત નથી. ગાંધી વિચારના પ્રખર પુરસ્કર્તા, પ્રવક્તા અને પ્રચારક સ્વર્ગસ્થ રામલાલભાઈએ પોતાનું જીવન શિક્ષણ ક્ષેત્રને સમર્પિત કર્યું અને પૂજ્ય ગાંધીજી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠમાં ધૂણી દખાવીને તેઓ બેઠા. ગાંધી વિચાર પ્રેરિત શિક્ષણ અને તેના બદલાતા આયામો થકી સમાજને સતત ઘડ્યા કરવાનું કામ એમણે આજીવન કર્યું. અમે પ્રતિવર્ષ તેમના પુણ્ય સ્મરણમાં આ સ્મૃતિ વ્યાખ્યાન આયોજીએ છીએ અને આપ સૌ જાણો છો તેમ દેશ અને વિશ્વમાં પોતપોતાના કાર્યક્ષેત્રમાં મહત્વનું પ્રદાન કરનારા મહાનુભાવો આ સ્મૃતિ વ્યાખ્યાન અહીં આપી ચૂક્યા છે. અમે તે તમામ વિદ્વાનો અને સમાજસેવીઓના આજીવન ઋણી છીએ. આ દીદીપ્યમાન વ્યાખ્યાન શૃંખલાની આગલી કડી તે આજનું વ્યાખ્યાન. 1953માં જન્મેલા આદરણીય પવનકુમાર વર્માજી મૂળ ઇતિહાસ અને કાયદાના વિદ્યાર્થી. 1976માં ભારતીય વિદેશ સેવામાં જોડાયા. આ સેવાના ભાગરૂપે અમેરિકા, રશિયા સહિત ઘણા દેશોમાં તેમને જવાનું થયું. સંયુક્ત રાષ્ટ્રસંઘ માટેના પરમેનન્ટ મિશનમાં રહ્યા. સાયપ્રસમાં આપણા દેશના હાઈ કમિશનર તરીકે સેવાઓ આપી. ભૂતાન ખાતે આપણા દેશના એલચી રહ્યા. લંડન સ્થિત નેહરુ સેન્ટરના નિયામક તરીકે જવાબદારી નિભાવી અને અન્ય ઘણી આંતરરાષ્ટ્રીય કક્ષાએ સેવાઓ આપી. ભારતના રાષ્ટ્રપતિના પ્રેસ સેક્રેટરી તરીકે, ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન્સના ડિરેક્ટર જનરલ તરીકે તેમજ અન્ય નાનાવિધ પ્રકારે ઉચ્ચ સ્તરે દેશની સેવા કરી. વર્ષ 2012માં આપે સ્વૈચ્છિક સેવાનિવૃત્તિ લીધી. પણ આપનો મૂળ મહેલો તો લેખન અધ્યયનનો. 1989માં ગાલિબ ધ મેન ધ ટાઈમ્સ લખી અને ત્યાર પછી અત્યાર સુધીમાં 20થી વધુ પુસ્તકોનું સર્જન કર્યું. બીઈંગ ઇન્ડિયન ધ ટ્રુથ એબાઉટ વાય ધ 21st સેન્ચુરી વિલ બી ઇન્ડિયાઝ, બિકમિંગ ઇન્ડિયન ધ અનફિનિશ્ડ રિવોલ્યુશન ઓફ કલ્ચર એન્ડ આઈડેન્ટિટી, ધ ગ્રેટ ઇન્ડિયન મિડલ ક્લાસ, ધ ન્યૂ ઇન્ડિયન મિડલ ક્લાસ, ચાણક્યઝ ન્યૂ મેનિફેસ્ટો ટુ રિઝોલ્વ ધ ક્રાઇસિસ વિધ ઇન ઇન્ડિયા જેવી ઘણી જાણીતી અને લોકપ્રિય નીવડેલી કૃતિઓનું લેખન કાર્ય કર્યું. ઉપરાંત ખ્યાતનામ કવિ ગુલઝાર, કે જેમની સાથે તેમની મૈત્રી દશકો જૂની છે, તેમના કવિતા સંગ્રહોનું અંગ્રેજીમાં ભાષાંતર આપે કર્યું. આદરણીય કૈફી આઝમી તથા માનનીય અટલ બિહારી વાજપેયીજીની કવિતાઓનું પણ અંગ્રેજીમાં આપે ભાષાંતર કર્યું. દેશના જાણીતા લિટરેચર ફેસ્ટિવલમાં આપની ઘણી નિયમિત હાજરી અને રોચક રજૂઆત ફેસ્ટિવલમાં કાયમ ચેતન લાવી દે છે તે જાણીતી વાત છે. યુનિવર્સિટી ઓફ ઇન્ડિયાના પોલીસ તરફથી આપને માનદ ડોક્ટરેટની પદવી એનાયત થઈ છે. હિઝ મેજેસ્ટી ભૂતાનના રાજા તરફથી આપને ભૂતાન દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન ડ્રુક થુક્સી એવોર્ડ પ્રાપ્ત થયું છે. આપ જાહેર જીવનમાં પણ સક્રિય પ્રદાન આપી રહ્યા છો. દેશના મહત્વના પ્રશ્નો ઉપર આપના વિચારો સકારાત્મક અને તાર્કિક હોય છે. આપ રાજ્યસભાના સભ્ય રહી ચૂક્યા છો. હાલમાં આપ જનતા દળ યુનાઇટેડના નેશનલ જનરલ સેક્રેટરી તથા રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે જવાબદારી નિભાવી રહ્યા છો. આજે આપ બિકમિંગ ઇન્ડિયન ઇન ગ્લોબલાઇઝિંગ વર્લ્ડ વિષય ઉપર આ સ્મૃતિ વ્યાખ્યાન આપવા અમારા આમંત્રણને માન આપી અહીં આવ્યા છો. હું ભારતીય સમુદાય શિક્ષણ સંઘ વતી તેમજ સમગ્ર સભા વતી આદરણીય પવનકુમાર વર્માજીનું સ્વાગત કરું છું, આવકારું છું. મોરબ્બી અલગ સાહેબની ઓળખાણ અમદાવાદને આપવાની ન હોય. એક આલા દરજ્જાના અર્થશાસ્ત્રી તથા શિક્ષણ શાસ્ત્રી, ભારત સરકારના ભૂતપૂર્વ મંત્રી અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિને વરેલ અલગ સાહેબ અમદાવાદી છે તેનું આપણને ગૌરવ છે. કંઈ કેટલીય સંસ્થાના સંચાલક મંડળમાં તેમનું માર્ગદર્શન હોય છે અને જાહેર જીવનમાં તેમના મતનું વજૂદ હોય છે. અમારી સંસ્થાના ગવર્નિંગ કાઉન્સિલના તેઓ સભ્ય છે. હું ભારતીય શિક્ષણ સમુદાય સંઘ વતી
તેમજ આ સભાપતિ આપને આજની સભાના પ્રમુખ તરીકે આવકારતા આનંદ અનુભવું છું. હવે હું સંસ્થાના ચેરમેન શ્રી પીજે દિવેટિયા સાહેબને વિનંતી કરીશ કે શ્રી પવનકુમાર વર્માજીનું સ્મૃતિ ચિહ્ન સાથે સ્વાગત કરે. દિવેટિયા સાહેબ, હવે હું સંસ્થાના ટ્રસ્ટી ડોક્ટર મંદાબેનને વિનંતી કરીશ કે અલક સાહેબનું સ્મૃતિ ચિહ્નથી સ્વાગત કરે. હવે હું ડોક્ટર મંદાબેન પરીખને સ્વાગત પ્રવચન કરવા વિનંતી કરીશ. આજ કે મુખ્ય અતિથિ પવન વર્માજી, સમારંભ કે પ્રમુખ ડોક્ટર અલક સાહેબ, હમારી ભારતીય સમુદાય શિક્ષા સંઘ કે પ્રમુખ દિવેટિયા સાહેબ, ઓર યહાં ઉપસ્થિત અતિથિગણ ઓર મિત્રો, 2000 કી સાલ સે શરૂ હુઈ ઇસ વ્યાખ્યાન શૃંખલા કે 17વે સ્મૃતિ વ્યાખ્યાન મેં આપ સબકા સ્વાગત કરતે હુએ મેં બહોત હર્ષ કા અનુભવ કર રહી હું. સ્વર્ગીય રામલાલભાઈ જિનકી સ્મૃતિ મેં યહ વ્યાખ્યાન શૃંખલા શરૂ કી ગઈ હૈ, ઉનકે જીવન કા એક બહોત બડા મકસદ, એક બહોત બડી ધૂન, વો પૂરે સમાજ તક શિક્ષા કો પહોંચાના ઓર સમાજ કો લર્નિંગ સોસાયટી મેં ઉત્કૃષ્ટ કરના યે રહા થા. પૂરા જીવન ઉન્હોને ઇસી ઉમ્મીદ ઓર ઇસી ધ્યેય કે લેકે કામ કિયા ઓર ઇસી ધ્યેય કી પૂર્તિ કે લીએ ઉન્હોને ભારતીય સમુદાય શિક્ષણ સંઘ કી 1982 મેં સ્થાપના કી. પિછલે 34 સાલો મેં કઈ કાર્યક્રમો સે હમને સમાજ તક શિક્ષા કો વિભિન્ન સ્વરૂપ મેં પહોંચાને કા પ્રયાસ કિયા હૈ. રામલાલભાઈ કા દર્શન થા કે જો રૂઢિગત શિક્ષા સે બહોત અલગ થા. વો કહેતે થે કે શિક્ષા કી વર્તમાન વ્યવસ્થા સંવાદિતા કે બજાય અસંવાદિતા, અસમાનતા કી ઓર લે જા રહી હૈ. ઔપચારિક ઓર અનૌપચારિક શિક્ષાઓ કે બીચ કી ભેદરેખા જબ તક દૂર નહીં હોગી ઓર સમતોલ શિક્ષા વ્યવસ્થા જબ તક ખડી નહીં હોગી, તબ તક યે દેશ કે લીએ વિકાસ કા કામ મુશ્કેલ બનેગા. ઉનકા માનના થા કે ગાંધીજીને જો સત્ય ઓર અહિંસા કી શોધ કી શરૂઆત કી હૈ, ઉસી પ્રક્રિયા કો શિક્ષા કે માધ્યમ સે હમે આગે બઢાના હૈ ઓર શિક્ષા કે હર સ્તર પે સત્ય ઓર અહિંસા કી શોધ પ્રક્રિયા પ્રસ્થાપિત હો ઉસકા પ્રયાસ કરના હૈ. ઉન્હોને કઈ નયે પ્રયોગ સમાજ કે સમક્ષ રખે ઓર શિક્ષા કે ક્ષેત્ર મેં કાફી કામ કિયા. શિક્ષા એક હી ઉનકા ક્ષેત્ર નહીં થા, જૈસે કે મયંકભાઈને બતાયા ઉન્હોને બહોત ક્ષેત્રો મેં કામ કિયા હૈ ઓર ઇસી મલ્ટીફેસેટેડ પર્સનાલિટી કે સંદર્ભ મેં હમને જો 16 વ્યાખ્યાન કિયે વો સભી રામલાલભાઈ કી બહુમુખી પ્રતિમા કે અનુરૂપ ગાંધી વિચાર, શિક્ષા, ગ્રામ વિકાસ, ભારત કા ઇતિહાસ, સાહિત્ય કી નાગરિક ભૂમિકા, 20મી સદી કી ચેલેન્જીસ ઓર 21મી સદી કી ચેલેન્જીસ ઓર એસે બહોત સારે વિષયો પર ચર્ચા હુઈ. મુજે યહ કહેતે હુએ બહોત ખુશી હો રહી હૈ કે ઇન ચર્ચાઓને બહુતો કો વિચાર કે લીએ પ્રેરિત કિયા હૈ. હમ તો યે સમજતે હૈ કે હમારા કામ ખેતર મેં બીજ ડાલના હૈ. આજ એક નયા બીજ લેકે પવનજી હમારે બીચ મેં આયે હૈ. ઉનકી અભ્યાસશીલતા ઓર વિદવત્તા દોનો પ્રભાવક હૈ. ઉન્હોને વિષય ભી બહોત હી અચ્છા ચુના હૈ. હમ સબકો છૂને વાલા યહ વિષય હૈ. હમ સબકે મન મેં એક કશ્મકશ હૈ
अर्थ के प्रभाव में सारा विश्व दब रहा है और हम भी दब रहे हैं। दूसरी ओर हमारी संस्कृति, गांधी विचार, मूल्यों का आदर ये भी है और उनका भी सम्मान है, उससे लगाव भी है। सब सोच रहे हैं कि कहाँ पे ये देश और कैसे जाएगा, ये कश्मकश कैसे ख़त्म होगी। पूरी दुनिया में हमारी जो विचारधारा है और उसमें से पैदा हुए गांधी जी की जो विचारधारा है उसकी स्वीकृति बढ़ रही है। सस्टेनेबल डेवलपमेंट गोल्स के नाम से जो 17 गोल नक्की किए गए हैं वो भी बहुत तथा गांधी विचार के माध्यम से हासिल किए जा सकते हैं। लेकिन एक छोटा बच्चा जैसे अपनी माँ के आंचल को छोड़ते हुए घबराता है, उसी तरह हम भी विकास को छोड़ने से घबराते हैं और इसी वजह से ये कश्मकश बहुत ही मुश्किल बन रही है। पवन जी ने इस विषय पर काफ़ी चिंतन किया है, उन्होंने न केवल चिंतन किया है पर बहुत सारा रिसर्च भी किया है। जैसे कि कहा गया, दो पुस्तकें उनकी प्राप्य है, बिकमिंग इंडियन एंड बीइंग इंडियन बोथ, और दोनों में उन्होंने काफ़ी मेहनत ली है। वो एक अच्छे सर्जक तो है, साथ साथ वो एक अच्छे क्रिटिक भी है और अच्छे कवि भी है। इन तीनों का संगम ये उनके सृजनशीलता में एक नई प्रतिभा का आविष्कार करती है। अलग साहब से मैंने औपचारिक शिक्षा नहीं ली है, फिर भी मैं उनकी विद्यार्थिनी रही हूँ और इसका मुझे बहुत गौरव है, ये मेरा सौभाग्य है। उनका रामलाल भाई से भी नाता रहा था और आर्थिक नीति और आर्थिक विचारधारा की के बारे में काफ़ी उन दोनों के बीच विवाद भी रहता था, लेकिन मैं समझती हूँ कि दोनों का एक दूसरे के प्रति बहुत सम्मान का नाता था। मैं सर आपका भी बहुत दिल से स्वागत करती हूँ। यहाँ पर कई जनमान्य लोग भी हैं, हमारे समुदाय शिक्षण संघ के ट्रस्टी श्री जगदीश भाई यहाँ पे है, हमारे विद्यापीठ के कुलनायक और रजिस्ट्रार और काफ़ी सारे अध्यापकगण यहाँ पे है, प्रकाश भाई है, बहुत सारे शहर के जनमान्य लोग हैं यहाँ पे, उन सबका मैं बहुत बहुत स्वागत करती हूँ। एक और बात बताना भी चाहती हूँ, ये जो स्मृति चिन्ह दिया गया है, मैं चाहती थी कि वो खुला दिया जाए लेकिन ये थोड़ी भूल हो गई है, लेकिन ये गांधी जी का एक स्केच है और अहमदाबाद के बहुत बड़े शिल्पकार कांतिभाई पटेल, जो गांधी जी की गोद में जिनको खेलने का सौभाग्य भी प्राप्त हुआ था, उन्होंने ये स्केच सालों पहले बनाया था। अभी नवजीवन में ही काम करते सुनील भाई को ये स्केच उन्होंने गिफ्ट दिया और सुनील भाई ने हमें गिफ्ट किया जो हम आपको गिफ्ट कर रहे हैं। तो ये इसके ऊपर गांधी जी के खुद के दस्तखत भी है और एक बहुत बढ़िया स्केच है। तो हमने सोचा कि अहमदाबाद में अगर कोई आता है तो उसके लिए सबसे बड़ी भेंट तो यही हो सकती है। मैं कांति भाई का, सुनील भाई का और नवजीवन प्रेस के विवेक भाई का, तीनों का बहुत बहुत आभार प्रदर्शित करती हूँ। अंत में ये विषय के संदर्भ में मैं दो बात रखूँगी। एक, गांधी जी ने हिंदुस्तान का जो सपना देखा है उसका एक कोट है और दूसरा टैगोर ने जो देखा है उसका एक कोट है। ये दोनों हम सब के जीवन से इतने जुड़े हुए हैं, इतने करीब हैं कि उनको इस विषय पे बात करते हुए याद करना वो अयोग्य नहीं होगा। गांधी जी ने इंडिया ऑफ माय ड्रीम्स, मेरे सपनों का भारत, इसमें लिखा है कि आई शैल स्ट्राइव फॉर ए कॉन्स्टिट्यूशन विच विल रिलीज इंडिया from all thraldoms and patronage and give her, if need be, the right to sin.
the right to sin. I shall work for an India in which the poorest shall feel it is their country, in whose making they have an effective voice. An India in which there shall be no high class and low class of people. An India in which all communities shall live in perfect harmony. Personally, I hate distinction between foreign and indigenous and distinction between any classes. उन्होंने ये भी कहा है जो पवन जी ने भी अपनी किताब में कोट किया है कि आई डू नॉट वॉन्ट टू स्टे इन ए हाउस विथ ऑल इट्स विंडोज एंड डोर्स शट. I want a house with all its windows and doors open, where the cultural breeze of all lands and nations blow through my house. But I refuse to be blown off my feet by any of such breeze. मैं उसके ऊपर कोई टिप्पणी देना नहीं चाहती. टैगोर को भी याद कर लेते हैं और ये भी बहुत फेमस सभी की जानी हुई कविता है, लेकिन फिर भी यहाँ मैं पढ़ रही हूँ. टैगोर ने कहा था कि मैं मेरे देश को वहाँ पे जागरूक करना चाहूँगा कि वेयर द माइंड इज़ विदाउट फियर एंड द हेड इज़ हेल्ड हाई, वेयर नॉलेज इज़ फ्री, वेयर द वर्ल्ड हैज़ नॉट ब्रोकन अप इनटू फ्रैगमेंट्स बाय नैरो डोमेस्टिक वॉल्स, वेयर वर्ड्स कम आउट फ्रॉम द डेप्थ ऑफ ट्रुथ, वेयर टायरलेस स्ट्राइविंग स्ट्रेचेज इट्स आर्म्स टुवर्ड्स परफेक्शन, वेयर द क्लियर स्ट्रीम ऑफ रीजन हैज़ नॉट लॉस्ट इट्स वे इनटू द ड्रेरी डेजर्ट सैंड ऑफ डेड हैबिट्स, वेयर द माइंड इज लेड फॉरवर्ड बाय दी इनटू ever widening thought and action into that heaven of freedom, my father, let my country awake. मेरे ख्याल से इस प्रस्तावना के साथ फिर से मैं आप सबका बहुत बहुत स्वागत करती हूँ और पवन जी को रिक्वेस्ट करती हूँ कि वो अपना